હાય ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી. ફ્રેન્ડ્સ, આજની આ જે રેસીપી છે ને, સેવ ટામેટાનું શાક, એ મારા દીકરાને બહુ ભાવે છે અને હું જે રીતે બનાવું છું ને એ તમને બતાવું છું. સેવ ટામેટા કોઈ નવી રેસીપી નથી, બધા જ પોતપોતાના ઘરે બનાવે છે. દરેકની મેથડ થોડી અલગ હોય છે, પણ ના આપણે રોટલી, પરાઠા કે રોટલા સાથે સર્વ કરીશું. આપણે ફ્યુઝન એટલે કે મસાલા બન સાથે સર્વ કરીશું અને ઘણી જ સરસ લાગે છે. તો એના માટે મેં એક પેનમાં 1 ટેબલસ્પૂન જેટલું તેલ લીધું, એમાં આખું લાલ મરચું અને જીરું ઉમેર્યું, થોડીક હિંગ ઉમેરી અડધી ચમચી અને 1 ટેબલસ્પૂન જેટલું આદું, મરચાં અને લસણની પેસ્ટ. એને 1 મિનિટ થઈ જાય ને એટલે આ કોર્સલી ગ્રાઇન્ડ કરેલી ડુંગળી તમારે અંદર ઉમેરવાની. એને અડધી મિનિટ થાય એટલે તમારે મીઠું સ્વાદ પ્રમાણે ઉમેરવાનું અને ડુંગળી ચડી જાય એટલે ધાણા જીરું, હળદર, આપણું રેગ્યુલર લાલ મરચું, કાશ્મીરી લાલ મરચું અને તંદૂરી મસાલો. જો તમારી પાસે તંદૂરી મસાલો ના હોય તો તમારે કિચન કિંગ મસાલો નાખવાનો અને 1 ટેબલસ્પૂન જેટલું પાણી ઉમેરીને થોડું સાંતળી લેવાનું. પછી 1-2 મિનિટ પછી એમાં ટામેટાની પેસ્ટ ઉમેરવાની છે અને પાવ વાડકી જેટલું પાણી ઉમેરવાનું છે અને એને 5 મિનિટ થવા દેવાનું છે એટલે આપણો મસાલા બરાબર શેકાઈ જાય, ટામેટાં ચડી જાય. એ થઈ જાય એટલે ફરી તમારે 1 વાડકી પાણી ઉમેરી અને બીજી 5 મિનિટ થવાનું એટલે આવું તેલ છૂટું પડી જશે. છેલ્લેમાં લીલી ડુંગળી અને ધાણા ઉમેરવાના. હવે આપણે બન શેકીએ. તો બન માટે મેં ઘી અને બટર અને તેલ લીધું છે. એમાં આપણે જેવા પાઉંભાજીના બન શેકીએ છીએ ને એ જ રીતે તમારે મસાલા બન શેકવાના છે. ફ્રેન્ડ્સ, તમે આ સબ્જીને એકવાર બન જોડે ચોક્કસ ટ્રાય કરજો, તમને ગમશે જ. અને બીજું કે ક્વિક બની જશે, તમારા રોટલી પરાઠાની ઝંઝટ નહીં રહે અને ટેસ્ટ વાઇઝ બહુ જ સરસ લાગે. જો આપણી ગ્રેવી થઈ ગઈ, હવે એમાં મેં 1 વાડકી જેટલી સેવ ઉમેરી છે, કારણ કે લગભગ 2 વાડકી જેટલી ગ્રેવી હતી. 1 મિનિટ થવા દેવાનું, આપણી સેવ કમ્પ્લીટ થઈ જાય. સેવસરની સેવથી શું થશે, લાંબો ટાઈમ સેવ ટામેટાનું શાક સારું રહેશે, લચકો નહીં થાય. એટલે થોડીક જાડી સેવ વાપરવાની અને ખાવામાં સરસ લાગે છે. બસ હવે એને ડુંગળી અને ધાણાથી ગાર્નિશ કરી, ઉપર મેં બટર મૂક્યું અને મસાલા બન. ફ્રેન્ડ્સ, શિયાળામાં આવી ગરમા ગરમ ઇન્સ્ટન્ટ કોઈ પણ ઝંઝટ વગરની જો રેસીપીને જમવાનું મળે ને તો ખાવાની મજા આવી જાય. બહુ જ ઇઝી રેસીપી છે. મેં કેવી રીતે બનાવી એ તમને મેં બતાવી છે, તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ.